महिलाओं साथे થતા અપરાધ વખતે ઘણી વખત તેમને સાંભળવામાં પણ આવતી નથી હોતી। પ્રાથમિક તબક્કે તેમને સાંભળીને કાઉન્સેલિંગ કરવું જોઈએ, બાદમાં તેની ફરિયાદ નોંધવી જોઈએ। મહિલા આયોગ સભ્ય ડોક્ટર રાજુલ દેસાઈ સાથે સુરતની મુલાકાત આવ્યા હતા। સુરતમાં તેઓ સાથે કલેક્ટર અને પોલીસ કમિશનર સાથે મહત્વની મીટિંગ આયોજન હાથ ધરવામાં આવી હતી। આ મીટિંગમાં ખાસ કરીને મહિલાઓ પર થતા અત્યાચાર અને ખાસ કરીને બાળકીઓ પર વધતી જતા રેપની ઘટનાઓને ગંભીરતા લઈને તેના પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી। આ સાથે રેપની ઘટનામાં ચાર સીટ વહેલામાં વહેલી તકે જમા થાય અને આરોપીઓને પણ વહેલામાં વહેલી અને કડકમાં કડક સજા થાય તે સંદર્ભે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી। રાષ્ટ્રીય મહિલા આયોગ દ્વારા દક્ષિણ ગુજરાતના ત્રિદિવસીય કાર્યક્રમમાં આજરોજ સુરત વહીવટીતંત્ર સાથે કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી, ડીડીઓ અને તમામ અધિકારીઓ સાથેની આ મિટિંગમાં મહિલા લક્ષી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ પર સમીક્ષા થઈ। જે પ્રકારે તંત્ર કાર્યરત છે એમાં વધારે સક્ષમતા કે એક સારું રિઝલ્ટ મળી શકે એના માટે આગામી સમયમાં કેવા પ્રયત્નો હાથ ધરી શકાય એ વિષય પર ખાસ ચર્ચા કરવામાં આવી। સાથે સાથે કંઈક ઇનોવેટિવ્સ આઈડિયા દીકરીઓના શિક્ષણ માટે હોઈ શકે, મહિલાઓની સુરક્ષા માટે હોઈ શકે અને સમાજમાં એક સ્વસ્થ વાતાવરણ, જેન્ડર ઇક્વાલિટી અને જેન્ડર ડિસ્ક્રિમિનેશન્સ નું વાતાવરણ કઈ રીતે રિમૂવ કરી શકાય એના માટે મેરી બેટી મેરા અભિમાન આ વિષય પર આપણે બહુ સંવેદનશીલતાથી કાર્ય કરવાની જરૂર છે। કોફી વિથ કલેક્ટર જેવા પ્રોગ્રામ દ્વારા યુથ સાથે ઇન્ટરેક્શન કરવાની જરૂર છે, જેનાથી ભારત દેશની યુવા પેઢીને વહીવટમાં વિશ્વસનીયતા અને પારદર્શિતા આવી શકે। આ પ્રકારના વિવિધ નવા વિચારો સાથે થઈને આજની મિટિંગ અમારી સંપન્ન થઈ।